નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ગણિત એની અંદર પ્રકરણ નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મની અંદર આપણે સ્વાધ્યાય 3.3 નો ક્વેશ્ચન નંબર 1 નો અભ્યાસ ભાગ નંબર 13 ની અંદર કરી ચૂક્યા છીએ। જે વિદ્યાર્થી મિત્રએ ભાગ નંબર 13 જોવાનો બાકી હોય અને એની અગાઉના જે કંઈ બાકી હોય એ દરેક વિદ્યાર્થી મિત્રએ આપણે જે પ્લેલિસ્ટ છે એની અંદર પણ તમને મળી રહેશે। જ્ઞાનમ ક્લાસીસની અંદર પ્લેલિસ્ટની અંદર તમને દરેકે દરેક વિડીયો લેક્ચર્સ જોવા મળશે। એ સિવાય આની અગાઉના જે કંઈ તમને લેક્ચર જોવા માટે આ લેક્ચર ભાગ નંબર 14 જે છે એના ડિસ્ક્રિપ્શનની અંદર 1 થી 13 ભાગ જે છે એ મૂકેલા છે, એટલે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રે એ ક્રમશઃ જોવાના અને પછી આ લેક્ચર જે છે એ નિહાળવાનો છે। ચલો આપણે હવે ભાગ નંબર 14ની શરૂઆત કરીએ। સ્વાધ્યાય 3.3 નો ક્વેશ્ચન નંબર 2। રકમ તમને કેવી આપેલી છે જોઈએ, 2x + 3y = 11 અને અહીંયા આપેલ છે 2x - 4y = -24 નો ઉકેલ મેળવો। આપણે કઈ રીત જે છે જોઈ ગયા છીએ અગાઉ, તો કે આદેશની રીત। આખા સ્વાધ્યાયની અંદર તમારે માત્ર ને માત્ર આદેશની રીતનો ઉપયોગ કરવાનો છે, એટલે આપણે ઉકેલ મેળવશું। પણ કઈ રીતે ઉકેલ મેળવશું, તો કે આદેશની રીત પ્રમાણે આપણે ઉકેલ એનો મેળવશું। આગળ વાંચો, એવો એમ મેળવો કે જેથી y = mx + 3 થાય। ચલો એમની વેલ્યુ તમારે જોઈએ છે। સ્ટ્રેટ લાઇનનું સમીકરણ તમને આપેલું છે, y = mx + c હોય એની જગ્યાએ તમને આપેલું છે y = mx + 3। ઓકે, તો અહીંયા x અને y જે તમને ઉકેલ મળશે એ અહીંયા xની જગ્યાએ લખવાના અને yની જગ્યાએ લખવાના, એટલે તમને એમને સૂત્રનો કરતા બનાવો એટલે તમને ફાઇનલ જવાબ એમની વેલ્યુ તમને મળશે। ચાલો ભાઈ, સમીકરણ કેવું આપેલું છે, બંને સમીકરણ પહેલાં આપણે લખીએ અને ઉકેલ મેળવીએ। તો કે તમને આપેલું છે 2x + 3y = 11। બીજું સમીકરણ 2x - 4y = -24। આને કહી દઈએ સમીકરણ નંબર 1, આને કહી દઈએ સમીકરણ નંબર 2। સમીકરણ 1 અથવા તો 2 માંથી કોઈ પણ એકને સૂત્રનો x અથવા તો y ને બનાવી દો। દાખલા તરીકે હું બનાવું છું કે સમીકરણ નંબર 1 પરથી 2x બરાબર શું થશે, તો કે +3y બરાબરની જમણી બાજુ જાય તો -3y થાય, એટલે અહીંયા થઈ ગયા 11 - 3y। તમારે xની વેલ્યુ જોઈએ છે, xને સૂત્રનો કરતા બનાવવો છે, તો અહીંયા આવશે 11 - 3y। 2 ગુણાકારમાં છે, જમણી બાજુ જશે તો કે ભાગાકારમાં, એટલે તમને x બરાબર આવી કંઈક વેલ્યુ મળી। હવે આ xને તમારે ક્યાં મેકવાનો, જો તમે સમીકરણ નંબર 1ને સૂત્રનો કરતા 1માંથી બનાવેલ હોય 2ની અંદર મેકવાનો, 2માં જ બનાવેલ હોય તો 1ની અંદર મેકવાનો। એનો મતલબ કે આ xની વેલ્યુ જે છે આને તમે સમીકરણ નંબર 2માં મૂકતા। ચલો ભાઈ, સમીકરણ નંબર 2ની અંદર કિંમત મૂકી, અહીંયા આવશે આ 2 ના 2 જે છે એમ નામ। xની જગ્યાએ શું લખવાનું, તો કે 11 - 3y / 2 -4y = -24। ચલો ભાઈ, સાદુરૂપ આપીએ આપણે। અહીંયા ઉપર નીચે કેન્સલ કરી નાખો તો પણ ચાલશે, કેમ કે આ બંને ગુણાકારમાં જ છે, 1 2 અને આ પદ આખું ગુણાકારમાં છે। અહીંયા છેદમાં 2 છે અને અહીંયા અંશમાં 2 છે, બંને કેન્સલ। અહીંયા 11 - 3y - 4y = -24। ચલો સાદુરૂપ આપીએ આપણે। 11 જે છે એમ નામ, -3 ને -4 એનો મતલબ 4 ને 3 તો કે 7 થાય, આ 7y લખ્યા। મોટાની નિશાની એનો મતલબ 4ની નિશાની કઈ છે, તો કે માઇનસ બરાબર -24 થશે। -7y બરાબર અહીંયા -24 જે છે એ એમ નામ, +11 ઓલી બાજુ જાય તો કે -11। અહીંયા -7y બરાબર અહીંયા ઓછે વત્તા 24 ને 11 બંનેનો સરવાળો કરીએ તો આપણને મળશે 35, પણ મોટાની નિશાની એનો મતલબ કે 24ની નિશાની કઈ છે, માઇનસ। બંને જગ્યાએથી માઇનસ કેન્સલ, એનો મતલબ કે તમને આ પ્રકારની વેલ્યુ મળશે 7y બરાબર 35। ચલો ભાઈ, હવે y બરાબર અહીંયા 35 જે છે એમ નામ, અહીંયા 7 ગુણાકારમાં છે, જમણી બાજુ જશે તો ભાગાકારમાં, એનો મતલબ y બરાબર 7 × 5 = 35। તમને મળી ગયા y બરાબર 5। હવે આ 5ને તમારે ક્યાં મેકવાના, સમીકરણ 1માં મેકો તોય ચાલે, 2માં મેકો તોય ચાલે, અને આપણે xને સૂત્રનો કરતા બનાવેલો છે એની અંદર મેકો તો પણ ચાલે ને। x બરાબર 11 - 3y / 2 માં મૂકતા। ચલો ભાઈ, મેકીએ આપણે આની અંદર x બરાબર 11 - 3, yની જગ્યાએ કેટલા લખશું, તો કે 5 / 2
x બરાબર 11 - 5 તેરી તો કે 15/2 એનો મતલબ x બરાબર વત્તે ઓછે ઓછા 15માંથી 11 બાદ કરીએ તો 4 મોટા નિશાની એનો મતલબ 15ની નિશાની તો કે માઇનસ છે છેદમાં 2 x બરાબર 2 દુ 4 એનો મતલબ કે તમને xની વેલ્યુ મળશે -2. ચાલો ઉકેલ મળી ગયો x બરાબર -2 અને y બરાબર 5 એટલે આપણે ઉકેલ લખી નાખીએ. ઉકેલ x પહેલાં લખીએ અને પછી y લખીએ બરાબર -2 અને 5. તમને ઉકેલે મેળવવાનો કીધો તો અને હજી એમ કીધેલું છે mની વેલ્યુ મેળવો. mની વેલ્યુ કેમ મેળવવાની એના માટે તમને એક સમીકરણ આપેલું છે y બરાબર mx + 3 સ્ટ્રેટ લાઇનનું સમીકરણ છે. yની વેલ્યુ કેટલી છે તો કે 5 બરાબર આ જે છે એમ નામ xની વેલ્યુ કેટલી છે તો કે -2 વત્તા 3 અહીંયા 5 વત્તા 3 આ બાજુ આવશે તો કે -3 બરાબર અહીંયા m ગુણ્યા -2 -2m થશે. 5માંથી 3 જાય તો 2 બરાબર -2m. ચલો આ 2 જે છે લખા અને આ -2mની સાથે ગુણાકારમાં આ બાજુ આવશે તો કે ભાગાકારમાં. એનો મતલબ કે તમને m બરાબર મળશે 2 એકા 2 છેદમાં -1 1ના છેદમાં -1 લખેલા હોય એનો મતલબ કે m બરાબર કેટલા મળશે તમને તો કે mની વેલ્યુ મળી ગઈ -1. ચલો કંઈ નહીં હોય 1 હશે ને છેદમાં -1 ડાયરેક્ટ -1 લખશો તો પણ સાચું. ઓકે એની પછીનો નેક્સ્ટ જે છે ક્વેશ્ચન નંબર 3 એ આપણે ભાગ નંબર 15ની અંદર જોઈશું.